નો ગાંઠિયો તેલનો તરસ્યો હવે ભાઈ ધાર કરી હતી ને એમ ન કરાય બાપ એને તો આંગળીની માલિપા આમ મારી સામું જોવો એની સામું ન જોવો એ કઈ કોઈ વંશાવળીના બારોટ નથી મારી સામું જોવો ને હું શીખડાવું ગૂગલ નો ગાંઠિયો 5 આંગળી આમ પકડીને ધૂપી લે એની માલિપા મેકી અને આમ 4 આંગળી રાખીને આમાં તેલ નાખી અને આમ ધાર કરી અને હાથમાં તેલ ખૂટી રહે ને એટલે તેલનો જેનો દ્રશ્યો કહેવાય 5 આંગળીથી માથે આમ તેલના દ્રશ્ય નાખવા પડે આને તેલનો દ્રશ્યો કહેવાય ગૂગલ નો ગાંઠિયો ને જેને તેલનો કર્યો દ્રશ્યો મારી મેરડી દેવને મુંબઈ રાજપૂત પુષ્વા ગૂગલ નો ગાંઠિયો તેલનો દ્રશ્યો નાખીને મારી મેરડીને હવન કરી હાથની માલિપા જાહેર લઈ અને જમણા હાથની માલિપાથી ઘા કરીને ડાબા હાથની હેથેળીની માલિપા દાણા ગણવા માંડ્યા મારી મેરડી જના હાથની માલિપા સાંગેરી હુકમ કરે માં મેલડીએ જેને રજા આપી મળી આ ડ્રોટ સાઈડની માલિપા નો માનું કાલે મારા ગામ ધુમાડો બંધ રાખવાનો છે તારું માંડવાની થાંભલી ઊભી કરવી છે તો કે મળી આ મુઠ્ઠી ભરું અને પછી દાણા ગણો જેના 3 ભાગ પાડું કેટલા 16, 33 ને 51 જો પૂરા કરી દે તો મારી મેલડી તારો માંડવો નાખવા સામા પૂરા કરી દે આ તો ખેડૂતના ઘરની જાહેર છે દોઢ તો આવે ને જાય એમ નહીં આમ હવે ખાલી એક મુઠ્ઠી ભરી લઉં અને પછી મારા ફાટેલો પનિયું છે ને એ પનિયાને શેડાની માથે ઢગલો કરી પેલા 16 પછી 33 અને વાહે 51 પૂરા કરી દે 100 દાણા તો મેલડી તારો માંડવો નાખી દેવો સ્વભાવ કોઈ દી બીજું ન બોલું મેલડી કે બોલીને બીજું ન બોલું મારા દેવસાન મારી મેલડી ના ભાખેલા ન પડે કોઈ દી ભોયે બોલીને કોઈ દી બીજું ન બોલું બાપ મારી મેલડી ના કોઈ દી ભાખેલા ભોયા ન પડે એના મેળા થતા હોય આવી મારી માતાજી મેલડી માં મેલડી ની વાત કરીએ 16, 33 ને 51 એક મુઠ્ઠી જારીની માલિપા મારી મેલડીએ તેની સાપી દીધા બાપ ખભાની માથે પછડી બેકી કડીની બજારમાં આવ્યો દીવગરના કડીની બજારની માલિપા આવીને માતાજી મેલડીના સંદર્ભમાં સાંકળા અને માંડવાનો પૂજાપો વારી અને ખારાના દી હાથમાં પહેલા પાછો બુડાસણ ગામની માલિપા કરી રાજ્ય ગામની માલિપા જેટલા ભુવા ભક્તો હતા એને આમંત્રણ આપ્યા વગર કોઈ માતાના માંડવે ભુવાઈ ન આવે હો બાપ ભુવા વગર નો માંડવો હું ન લાગે ઓલો કે છે ઓલો કે છે ત્યાં માંડવો ન ખાઈ જાય પ્રભાતના પોરમાં મારી મેલડીના નામનો ધજાગરો ફરી ગયો
માતાજી મેલડી નો માંડવો નાખ્યો, થાંભલી રોપી. માંડવાની માલિપા ગણપતિ દેવ નું સ્થાપન થઈ ગયું. ગણપતિ નું સ્થાપન થાય, મારી શક્તિ દેવ નું સ્થાપન થાય. બુડાસણ ગામના ઝાપાની માલિપા ગણપતિ નું સ્થાપન થઈ ગયું. માતાજી આદ્ય શક્તિ નું જેને સ્થાપન કહેવાય થઈ ગયું. માંડવાની માલિપા માંડવાની માલિપા માતાજીની થાંભલી રોપાય ની અત્યારે તમે જોજો થોડાક સોખા ને એક નાળિયો ને એવું બધું બાંધે, જેને મૂળો કહેવાય. એ મૂળો શેનો હશે સીધુભાઈ? હે એમ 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 માણસ જે કાંઈ માંડવો રોપે, ગણપતિ નું સ્થાપન કરે, શક્તિ નું કરે, અને પછી જે કાંઈ માંડવાની માલિપા ભૂલ સુખ થઈ હોય ને એ ભૂલ સુખ નો એક મૂળો કરીને બાંધે કે માં જે મારી મતિ જે હોતે મારી મગજ જે કાંઈ મારી બુદ્ધિએ કામ કર્યું ને એવું આયોજન કર્યું છે, પણ મારી કાંઈ ભૂલ સુખ હોય ને તો એક ફોટકાની માલિપા બાંધીને તારા માંડવાની માલિપા રાખું છું. મારી તમામ ભૂલ સુખ માંડવો પૂરો થાય ત્યાં સુધી અહીં રાખજે, મારા માંડવાની માલિપા કાંઈ વિઘન ન આવવું પડે. મારી માતાજી નો માંડવો વાગે ડમરને ના, આવા બાળા ભોળા ભુવાન ભક્તો ધૂણે આમ કરતા કરતા આવી રાત વીતી ગઈ. રાત પડી એટલે ફરી વાર પાછું માંડલું બેઠું. રાવણદેવ ડાક વગાડે અને જેવા બબે સોગા મેકેલા ભુવા ધૂણે હું કાંઈક કરી દેખાડું, હું કાંઈક દેવનું દર્શન કરી દેખાડું. એ સમયની માલિપા બુડાસણ ગામના સીમાડાની માથે લાલવાદી ને ફૂલવાદી ના ડંગા પડ્યા હતા. હો બાપ, ડાકલાનો અવાજ સીમાડા સુધી જાય. આવા અત્યારે રાતે વાગે છે ને અહીંયા આવી જ માતા મેલડીનો ઈ જ માલનો ભગવતીનો માંડવો ને ડાકલા વાગતા ને એનો અવાજ દણીંગ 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 ગામના સીમાડાની માથે લાલવાદી ને ફૂલવાદી દંગાની માલિપા હોતા હતા. એના કાને પડ્યો લાલવાદી સડાપ દઈને જાગી જા. આલી જેવો લાલવાદી ઉભો થયો, બાજુમાં હુતેલા ફૂલવાદી ને વાળ પકડીને ખેંચાક ઉભો થા, ઉભો થા. આમ ગામ સામે નજર આમ મીટ માંડ, તને કાંઈ સંભળાય છે? ફૂલવાદી આંખોમાં સીપડા જે આમ સાફ કરે ન કરે. આ ભાઈ મને હુવાઈ ગયો ને ત્યાં તો માતાજીના ડાકલા વાગે, મને તો અહીં તો હુવાઈ ગયો નથી. નથી હું ઓલી લાકડી પડી ને એ લાકડી હાથની માલિપા લઈ લે અને માથે પાઘડી બાંધીને ઓલા લાલ પીલા ફૂંકારી માથે નાખ. હાલ જાવું છે ઈ ગામની માલિપા, કાઈ નો હોય તો માથે લોબડી બાંધી પણ હાલ આજી માતાને જોવા જાવી છે, માતાને ભુવાને જોવા જાવું છે. બે ભાઈ માથે અને ઈ નીંદરમાં આટા જેવા હવળા ને હવળા વીટી, હવળા હવળા આટા વીટી લાલવાદી ને ફૂલવાદી ખંભાની માથે નાની નાની લાકડીઓ રહી ગઈ છે ઓલી કંડિયા ટીંગાડવાની. આયવા મારી મેલડી દેવના માંડવે, માતાજી મેલડીના માંડવે આવી લાલવાદી ખંભે હતી લાકડીના ભોંયા ફસાડીને એટલું કીધું બંધ કરી દો, બંધ કરી દો. હું ધતિક માંડ્યા છે
ભુવન ભક્તો ધૂળતા બંધ થઈ જાય, રવાળ દેવ પણ ડાકલા વગાડતા બંધ થઈ જાય. સુનકાર થઈ ગયો માનવી. ત્યારે લાલવાદીએ બંડીની માલીમાં હાથ નાખીને અડદના દાણા એક મુઠ્ઠી કાઢી અને જેટલા બેઠા તે બધા ભુવાની માથે આમ કે નામ ઉડાડી દીધા. હવે કોઈની માતા બળુકી હોય, કોઈ ભુવો બળુકો હોય, એકવાર ખમા બોલો એટલે હું તમને જોઈ લઉં તમારી માતા કેવી લોચકી છે. વાહ મારી મેલડી દેવતારો માનવો. કોઈ ભુવા ધોણે નહીં, કોઈના મોઢાની માલપા ખમા બોલાય નહીં. કોઈ ભુવા ધોણે નહીં, કોઈના મોઢાની માલપાથી ખમા એવો શબ્દ નો નીકળે. દેવસંગ રાજપૂત તો આમ એક બાજુ માતા મેલડીના ધૂળના ધડીમાં નાનો એવો દીવો બળે છે, હાથની માલપા માળા લઈને બેઠો. એને નથી ખબર કે માંડવા શું થાય છે. બધાએ ભુવાન મોઢે તાળા મારી અને પછી ફૂલવાદીને કીધું કે તને કોઈની આમાં બીક લાગે છે, હું કામ આગો ઉભો થાય, માંડવા હેઠે આય. એટલે મોટા ભાઈ કે એમ તો નાનાને કરવું પડે. એ બાપડો આવ્યો હાવ નિર્દોષ માણસ. લાકડી હેઠે મેલિયા સંદર્ભન સાકલા છોડી લે, ખંભે લાકડીનું બટકું લઈને ઉભો છો, હેઠે મેકી દે લાકડું અને સંદર્ભન સાકલા છોડી લે. તેથી આવા માંડવા નતા. માતાજીના સંદર્ભન સાકલા બાંધી અને જેને માંડવાનો સાયો કરી નાખ્યો. જોયેલા તો કેટલાય વરાય છે બાપ. અમારી મેલડીના માંડવા હેઠે આવી, વાહ ડોક્ટર સાહેબ વાહ. મેલડીના માંડવા નીચે આવીને ફૂલવાદીએ સંદર્ભન સાંકળા છોડી અને એક બસકો બાંધી વાળ્યો. પછી લાલવાદીએ મુશે તાદેન સીધું આમ કરીને આમ મુશે તાદેન એટલું કીધું કે હવે આમાં ભુવા બેઠા ને, તમારી માતાયું બળું ગયું હોય, તમારી ભક્તિ જો કોઈની પાકી ગયેલી હોય, માંડવાની માલીમાં બેઠેલા તમામ ભુવાને હું કહું છું, તમારી માતાયું બળું ગયું હોય, તમારી માતાને ગુગલનો કાંઠિયો તેલનો તરસ્યો નાખીને ક્યારેક હકનો હાજ હવારા વન કર્યો હોય ને, તો ગામના સીમાડે મારા દંગા છે. તમારી માતાયુને કહેજો આ સંદર્ભનો બસકો પાછા લઈ જાય. તો તમે હાસા તમારી માતાયુ હાસી નકરા ધોણી ધોણી કરો છો ને હાંજને હવા. જો તમારી ભક્તિ હોય ને કાંઈક બેલેન્સ ભક્તિનું માતાની પેડલીએ પડ્યું હોય ને, તો તમારી સિંગડા વાળી માતાયુને કહેજો આવીને બસકો લઈ જાય. હાડા તણતી માં નો આવે, હાડા તણતી ની માલિપા નો આવે તો સંદર્ભાની માલિપા ક્યાંક માતા સામુંડા બેઠી છે, ક્યાંક માતા મેલડી ને ક્યાંક માતા ખોડિયાર. આવા આળખેલા લુકડાના સંદર્ભા છે ને, આ તમારી માતાઓની ભાઈત વાળા સંદર્ભા રહ્યા ને. હાડા તણતી ની માલિપા જો મારા દંગામાં કોઈ લેવા નો આવ્યા, ભુવા કોઈની માતા, તો હાડા તણતી થાય એટલે આ સંદર્ભાના ઘાઘરા બનાવીને મારી વાદળીને પહેરાવી દેવા છે બાપ. હા મોરી હા, મારી લાગી આવે લેવાલા, મારી મેલડી કે લાગી લાગનો લેવા દા. ભાગે ભાગે લાને મેલડી કે બે ભરવાનો દો. આટલું કઈ અને લાલવાદી ને ફૂલવાદી બે ભાઈ હાથ તાળી લઈને સંદર્ભનો બસકો આમ કે આમ ખંભે મેકી અને લાકડીઓ હાથમાં લઈને પાછા ત્યાંથી હાલી નીકળ્યા. આવા ડાયરાની માલપાથી એક માણા ઉભો થાય. જૈન દેવસંગ રાજપૂત જેને માતાજીનો માંડવો નાખ્યો તો
1633 ઝાડ લઈને એના જઈને માથે ખંભે હાથ મૂકીને એટલું કીધું કે દેવસિંહ દાદા હું રાતને દી એક બકડિયા ધૂળીના ધડીમલાની માલપા રાતને દી મેલડી મેલડી કરો છો આમ વાહે નજર તો કરો આજ તમારી મેલડી લૂંટાણી મેલડીનો માંડવો લૂંટાઈ ગયો બાપ રાજપૂતે માથે વિખરી ગયેલા વાળ આમ કરીને આમ પાછો વાળે આઠ થાંભલા ઉઠેલા જાજા નહીં ખાલી 8 જ આવા થાંભલા ઉભેલા 4 ખોડેલા 4 માથે આડા મેકેલા આમ જોયું ઓહો માથે બાંધેલી પાઘડીનો ધૂળના ધડીમલાની માથે ઘા કરી અને શબ્દ માતાજીને તમારે જગાડો તો આવડતો હોય ને તો જાગી જાય બાપ અત્યારે જવાબ આપે તમને જગાડતા જો બોલતા આવડતું હોય તો દેવસિંહ રાજપૂતે પાઘડીનો ઘા કરીને એટલું કીધું કે માં કાકાનું કુટુંબ બધું મરી ગયું હતું એની મને કોઈ વ્યાધિ નથી અરે મારા માન બાપ મરી ગયા એની મને વ્યાધિ નથી પણ મેલડી આજ મને વ્યાધિ એની થાય છે કે આ ધૂળના ધડીમલાની માલપા આજ મારી મેલડી તોય મરી ગઈ બાપ કાલ દી ઉગે માં કાલ મારે ગામ ધુમાડો બંધ કરાવવાનો છે ને ગામની માલપા ભૂંગ્યો ઢોલ વગાડીને મારે હાથ પડાવો છે બાપ મારી મેલડી રાતે 12 વાગે મરી ગઈ મારી મેલડીનો દાડો છે દાડો ખાવા આવજો ગામ બાપ મેલડી મરી ગઈ ધૂળના ધડીમલામાં નથી દેવી ક્યાં ગઈ મારી મુંગાલ પરની કાળી નાગણી તન બનાવો હવે જયારે મારી મેલડીના તમારના શબ્દ નીકળતા જેના કળમાં મેલડી પૂજાતી હોય એટલું તો નહીં પણ જેને મેલડીનો વિશ્વાસ હોય અને હૈયાના હાથની માલપા મારી મેલડીને બેહારી હોય ને બાપ એક હાકલો ન આવે કે એની આંખની માલપાથી મારી મેલડી મરી જાય હોય જો આહોડું ન પડે ને તો મારી મંગલપુરની માથે મારી મેલડી ન બેઠું હોય બોલ મારે જો અરે બાબા ધુણ્યા ધડમલાની માલપા કાતો મારી મેલડી મરી ગઈ કાતો વાલી તને બસકામાં નાખીને લઈ ગયા હોય દેવી એક વાર બોલ ભીડું પડી મારી મેલડી દેવ મને ભીડું પડી ભીડું પડે મારી ભીડું પડી ભીડું પડે મારી ભીડું પડી મેલડી દેવ ને ભીડું પડી અરે બાબા જ્યારે વહમો સમય આવે અને જેની માથે મેલડી જેવો ધણિયાઈ બાપ ફૂટી દે આવો તમારનો શબ્દ નીકળે અને મેં કીધું બાપ કે જેને માળાનું મોતી બનાવીને મેલડીને આત્માની માલી પર ફોરવી લીધી હોય ને ઉગે નાથમે ત્યાં સુધી મારી મંગલપુર વાળી મેલડીને યાદ કર્યા વગર જો ધરતીની માથે ડગલું ન મળે ને બાપ આજે એના મોટાની માલપા એક હાકલો ન આવે ને તો આ કુડા કંડિયાની કાળી નાગણી મંગલપુરની માલપા મારી મેલડી ન બેઠી
મારી મેલડી આજ મરી ગઈ કે તો તને વાધી કોક લઈ ગયા કા તો મારી ભક્તિમાં મારી મેલડી ભૂલું તને લાગી હોય બાપ કા તો મારી મેલડી મરી ગઈ કા તો કોક વાદી તને લઈ ગયા હોય નગર તારા માંડવા સામે લાંબી આંગળી કરે અને બાવડાની માલપાથી જો હાથ ખેંચી નો લે તો મારી મુગલ પરની મેલડી આ દેવસન બાપા હા રાજપૂતો હા એ સુના લાગે રે માતાજી મને સુના લાગે રે એ મારી મેલડી વગરના માંડવડા મને સુના લાગે માં કાલ દી ઉગે એટલા રાતે જે કાંઈ લાડવા બનાવ્યા છે ને બાપ કાલ ગામની માલપા ઢંઢેરો ઢોલ ટીપાવી અને ગામ આખાને મારે દેવસંગને એવું કેવું છે કે બાપ મારી મેલડીનો માંડવાનું જે કાંઈ થયું હોય પણ આજ મારી મેલડી મરી ગઈ છે બાપ કાલ હું મરી જવાનો પણ મારી મેલડીનું રાતો રાત મેં 12મું કરી નાખ્યું ખાઈ ગયો બાપ આટલો તુમાર કરે ધૂળના ધણીમલાની માલપા એક હોંડો ધૂળનો ધણીમલો અને એની માલપા આવડી હવા વહેતીની નાગણી કાળી મણઝર બની અને મારી મેલડીએ ઝડાપટ ડોકું બહાર કાઢ્યો પાવલી જેવડે ફેણ માંડે મંડી લડવા દેવસાન હામાં તું જીવેશ બાપ માં મને તેમ લાગ્યું કે મારી મેલડી મરી ગઈ બાપ દેવસંગ દુનિયાની માલિકા હું મેલડી મરું ને તો આકાશ ને પાતાળ બધું ભેગું થઈ જાય બાપ આપને ટેકા છે અમારી જોગણીઓ ના છે બાપ આને કઈ થાંભલા નથી મારી સોરું કસોરું થાય માવતર કમાવતર ન થાય દેવી દેવસંગ રાતના 12-1 વાગે મને મેલડીને જગાડવાનું કારણ મારી આમ તો જો ખાલી 8 વાહડા ઉભા છે તારો માંડવું લૂંટાઈ ગયો ક્યાં ગઈ હતી બાપ અત્યાર સુધી દેવસંગ કાળા માથાના માનવી મારા માંડવા હેઠે ખેલ કરવા આવ્યા ને હું મેલડી બેઠી બેઠી જોતી હતી બાપ માં આ તારા સંદરવાન સાંકળા છોડીને લઈ ગયા ને હાડા ત્રણદીની માલિપા એમ કહેતા કે હાડા ત્રણદીમાં જો કોઈ દેવીયું કોઈ ભુવા ગામના સિવાડે જો સંદરવાન સાંકળાનો બસકો લેવા નહીં આવો ને તો હાડા ત્રણદી થાય એટલે અમારી વાદળીઓના ઘાઘરા બનાવી અને સંદરવાના વાદળીઓને પહેરાવી દેવા ઓહો મારી મેલડી કે સાસા મારા દેવસા વાત કરતા બારલા કે માણા હાલતા થાય ને એ પલ્લો કાપીને પંથ કાપી રાળે જા મારો દેવ ડાયરો બેઠો છે ને જ્યાં ભુવા ધૂણતા હતા ને આવી જાહેર જગોતરીની ભરેલી થાળી પડી છે એની મારી પાસે જાજી નહીં અમે એક મુઠ્ઠી જારી લેતો મુઠ્ઠી જારી લઈ મારા ધુપેલિયાની માથે તણે આટા ઉતારી
અને બજારની માલપા ગડગડતી ડોટ મેકીને લાલવાદી ને ફૂલવાદી હજી ગામના ઝાપા બહાર નીકળે ને એ પેલા દોડી અને ઝારીનો આમ કરીને આમ ઘા કરી દે છે બાપ, એક મુઠ્ઠી ઝારીનો ઘા કરી દે. ત્યારે દેવસંગ રાજપૂતે એટલું કીધું કે મારી ઝારીનો ઘા કરું તો શું થાય? કે ગાંડા હજી તને મારી દેવી શક્તિની ખબર નથી. ખંભે બસકો લઈ અને મારી બાઈઓને ધૂણતીઓ બાઈ બધા ભુવાને બંધ કરી દીધા. હામાં દોડીને ઝારીની મુઠ્ઠી ભરીને ઝારીનો ઘા કરી. ઝાઝા દાણા નહીં પણ લાલવાદી અને ફૂલવાદી બેયના વાહાની માલપા મારી મેલડીનો છૂટેલો દાણો એક એક ખાલી ઝારીનો દાણો અડી જાય અને જો ગામના ઝાપાની માલપા આરસ પથ્થરના પાળિયા જો બે લાલવાદી ને ફૂલવાદી ને પાણાના પાળિયા કરી દો તેમ માની તારી મેલડી. રાજપૂત જઈ ઝારીની થાળીની માલિપાથી મુઠ્ઠી ઝારી ભરે, મુઠ્ઠી ઝારી ભરી ધૂપેલિયાની માથે 3 આટા ધૂપ ઉતારી અને ગડગડતી ડોટ મેકીને લાલવાદી ને ફૂલવાદી એક રાશમાં શેટારિયા નામ કરીને ઝારીનો ઘા કર્યો. બા ઝારી વાહાની માલિપા આડે પણ શાપ પાડો અને જેમ ગ્લોબ લાઈટ થાય એમ ઝારી અડીને ખંભાની માથે એમનામ સંદરવાન સાકલાનો બસકો રહી ગયો. બે ભાઈ પથ્થરના પાળિયા થઈ ગયા. વાજી કરતા વાદળ્યું વધે. લાલવાદીના ઘરેથી બાઈ હતી અને ખબર પડી કે મારો વાદીને ક્યાંક મારો વાદી કાયમ આવી ગયો. સણિયાના પહેરેલા સણિયાના વાળા કાસડા હાથની માલીમાં પાણા રહી ગયા છે. નાળિયેર નાળિયેર જેવડા બે ફામ બોલતી બાઈ આવી. હો કોણ છે આનો ભુવો? કઈ દેવે મારા વાદીને ભરખી લીધો. ગામના ઝાપાની માલીમાં માણસનો મેળો ભરાઈ ગયો. બાપા કાલી રાતે 12 એકરનો ટાઈમ થયો. ત્યારે કોઈ માણા જોવા આવતું હોય, કોઈ જાણવા આવતું હોય, પડખે સડીને બાઈને એટલું કીધું કે બાઈ ઓલી આંટિયાળી પાઘડી રહી ને જો સામે ઉભો ટોટલ ફાટલ લુગડા. આ દેવસંગ રાજપૂતે આને આ બધું કામણ કર્યું છે. દેવસંગ રાજપૂતને એટલું કીધું કે દેવસંગ તું જાતનો રાજપૂત છો, હું એક જાતની વાદળી છું. તને બીજું તો કાંઈ ન કરું પણ મારા વાદીની માથે મૂછ નાખી છે ને એને વાળું. દેવસંગ કે મને વિશીના મંત્ર બેન આવડે નહીં. મને વિશીના મંત્ર નથી આવડતા. મેં મૂછ નથી નાખી. આ તો મારી મેલડીએ કીધું એટલે મેં ખાલી ઝારીના દાણા ઉડાડ્યા. તો કે તારી મેલડી ને કે બાપ મારી મેલડી તો અત્યારે કામ કરીને થાકી ગઈ છે, નિંદ્રાને આધીન બની છું. અત્યારે હું મારી દેવી નો જગાડું તો દી ઉગે એટલે મારી દેવી ચાલે. એટલે ઘડીકમાં તારી દેવી આને પથ્થરના પાળિયા કરી નાખ્યા. ઘડીકમાં હોય હોત ગઈ કે બાપ એ તો અંતરવર્ણની જેને આકાશી વેદો કહેવાય. પવન વેગે મારી દેવી આવે ને પવન વેગે દેવી વહી જાય. માથે ઓઢેલો સોરહો ઉતાર્યો. વાદળે હાથની માલ પર સોરહાના 2 શેડા પકડીને કીધું કે દેવસંગ હવે આજ તારી મેલડી છે ને હું 2% એક વાદળ છું. કાં તો તારી મેલડી આ બેન હજીવન કરે નકર આ સોરહાનો હમણાં શેડો ફાડો અને ઉભો જો તને બુડાસણ ગામના ઝાપાની માલિપા દાંતણ શિરે એમ સીડી નો નાખું તો હું જાતની વાદળ. દેવસંગ થોડીને મારી મેલડીના થડી બલે વઈ જાય. ભેહ પડે ત્યારે માણા ભાગે. હો જય મારી મેલડી દેવને કહેવા માંડ્યો માં એક બાઈ છે
અને બાઈને કદાચ ધોલનો ઘા કરીએ ને તો એમાં અમારી જનેતા લાગે. બાપને કરું જાતનો રાજપૂત છું, મારી સામે શેક ન ખાઈ શકે. બાઈ છે એટલે ટૂંકો પડું છું. મારી મેલડી હવે મારવો હોય તો તારા હાથમાં, તારવો હોય તો તારા હાથની મેલ પાસે. તેથી મારી મેલડી બોલી, દેવસાણ મારના ધૂળના ધડમલેથી નહીં તો ધૂળના ધડમલેથી 10 ડગલા પાછો ખસીને 11માં ડગલા તારું જે પગ પડે ને, તારા 11માં ડગલાના પગ હેઠેથી એક મુઠ્ઠી ધૂળ ભરી લેવા. ધૂળ ભરી અને બાઈની સામે જઈને ઉભો રહે છે, એને કઈ કહેતો નહીં. પણ બાઈ જ્યારે એના સોરહાનો શેડો ફાડવા જાય ને ત્યારે મારી મેલડીનું નામ લઈને એક ઝાડની જે કઈ ઝાડનો ઘા કર્યો હતો ને એમ ધૂળનો ઘા બાઈની માથે કરી દે. આમને તો પથ્થરના પાળિયા ધરતીની માથે રાખ્યા, પણ જો બાઈને હાથમાં પતાળમાં ઉતારીને માથે સિંહનો રેણ મારી દો તેમ માનજે તારી મેલડી ઉતારી છે. મુઠ્ઠી ધૂળને લઈને જાય ગામના સાપાની માલપા. બેન તું મારી જીભની માની લે બેન, પણ વહી જા, તારા કુબા ભેગી થઈ જાય. જ્યાંથી આવી હોય ને વહી જાય. પોતાનો ધણી કાયમ આવી ગયો છે, ગમે એવી બાઈ હોય તો પાછી પડે, બાપ ન પડે. આમ સોરહાને ફાડવા જાય એ પેલા મેલડીનું નામ લઈને આમ કરીને આમ ધૂળનો ઘા કર્યો ને, પૃથ્વીના પડપોળા થાય, વાદળ ઉતરી જાય જમીનની માલિપા. આવી સત્ય ઘટનાની વાત બુડાસણ ગામના ઝાપાની માલિપા હાલે મોજૂદ લાલવાદી ફૂલવાદીના પાળિયા છે. અને આજની તારીખમાં માં મેલડીનું મોટું મંદિર છે. મંદિરની માલિપાથી જેટલા સંદરવાન સાંકળા ઉતરે ને એનો બસકો બાંધી અને લાલવાદી ફૂલવાદીના ખંભાની માથે આજની તારીખની માલિપા એના જે ભુવા છે એ મેકે છે. બોલ મેલડીમાં